જય શ્રી કૃષ્ણ ને રામ રામ દૈરાને. કેમ છો બધા? મજામાં? આપણે પણ મજામાં. તો આપણે આ જો આવી ગયા છીએ મટુમાન વળીએ, જ્યાં પડી અમારી 4 વ્હીલ ને આપણે આ બેસવાનું છે ભૂમાં. આપણે જવાનું છે, ક્યાં જવાનું છે નથી કેવું તમને બધાને. આપણે આ બે ગયા 4 વ્હીલમાં, એમાં આગળ કંઈક મારી હાથમાં આવી ગયું છે જે ગોળ ફરે છે. તો મને બહુ મજા આવે છે. અને આ જો જ્યાં એસીમાં ઠંડી ઠંડી હવા આવતી હોય ને આપણી હાથમાં આવી ગયું છે. તો આપણે કલ બંધ કરવાનું ચાલુ રાખી છે. જો આપણે ખોલ બંધ કર્યા રાખી છે. આપણે આવું કંઈક જડી જાય એટલે આપણે મજા આવી જાય. જો આપણું ભૂમ ટીટ ટીટ કરતું હાલું જ જાય છે. અને આ જો ભેહું આવે છે 1 2 3 4 ને એક્ઝિમ કુક 5 ના ઘણી બધી છે. 5 ને આ ઘણી બધી ભેહું છે જો. અને આપણે હાર નીકળી છે પીપ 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 પીપ. આપણું ભૂમ તો હાલું જ જાય છે. આ ટ્રેક્ટર આવ્યું. આ જો ઝાડવા આવ્યા. આમે એક મસ્ત ડુંગર છે લીલું લીલું. અને આપણું ભૂમ ડાયટે પંખીડા ઉડે. આમે ગાડીવાળા જડે ને આપણે મડા ડાયવા રાખે. ભૂમ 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 બધું જોવા મળે આપણે તો. ને આપણે મડા મડા કરી. આ જો હંડિયા અને બકરા અને બસ હવે આપણે પહોંચવા દેવા છીએ. ને આ પહોંચી ગયા આપણે આંબેડી. ક્યાં આવ્યા? આંબેડી. અને હાલો આપણે આજુબાજુમાં બધા માણસો રહેતા હોય ને ચા પાણી પીવા જવાનું છે. તો આપણે બધા ચા પાણી પીવા પૂગી ગયા છીએ. હાલો તમે બધા પણ ચા પાણી પીવા. ઘણાને ચા પાણી બહુ ભાવતા હોય. હાલો ચા પાણી પીવાઈ ગયા. હવે ને બીજાને ઘરે જઈશી ચા પાણી પીવા. ડો અમારું ભૂમ ટે અમારું ભૂમ અહીંયા પડ્યું ટે. હાલો આવી ગયા ભીખા મામાના ઘરે આપણે ચા પાણી પીવા. ત્યાંથી બધા ચા પાણી પી લઈએ. પછી આપણે પાછા ચા પાણીનો કાર્યક્રમ પતાવીને પાછા હટાનીયા પટા આવી ગયા છીએ. હાલો આ બધાય આવી ગયા ને હવે થઈ ગયું જમવાનું ટાણું. તો હાલો આ જમણવાર થઈ ગયું ચાલુ. એ તો બધા જમી લીધું. હવે એવો બાયોને વાળો જો ખાલી થાળીઓને વાટકા આવી ગયા છે. હવે બસ આમાં પીરસવા આવે એટલી જ વાર છે. બધાને બહુ ભૂખ લાગી છે. તો હવે પીરસવાનું હમણાં ચાલુ થવાનું છે. છોકરા તો વાટ જોવે છે કંઈ પીરસવા. અમને તો ભૂખ લાગી છે બહુ જ નહીં. અમારા થવાની જિંદગી સૃષ્ટિ માયસી છે. અને એક દીદી છે એની અઠવાને અમારી તો બહુ મજા આવી ગઈ હતી. આ જો બધું પીરસાઈ ગયું છે. હવે બસ થોડીક જ વારમાં જમવાનું ચાલુ. હાલો હવે આ બધા જમવાનું ચાલુ કરવાના જ છે. જો જમવામાં શું છે તો કે ભજીયા દાળ ભાત શાક ને એવું બધું હતું. અને હવે જમીને આપણે આવી ગયા પાછા ઘેરે. તો ત્યાં આપણે આ જૂના રમકડા ચેડા છે. એને ઘા કરો નાખો ભાંગો મોઢામાં નાખો કંઈ ના થાય એવા મસ્ત નાના નાના બધા પ્રાણીઓ છે. અને બે દીદી એની આપણે રમવાની મજા જ આવી ગઈ છે. જો અઠવ બતાવે તમને બધાને. હાલો રમવા તમે બધા. અઠવના હાથમાં ગેંડો છે. દીદીના હાથમાં ચીટો છે તે અઠવામાં ચડાવે છે. આ દીદી આજે મને રમવાની બહુ મજા આવી ગઈ હો. અને અમારી માઇતી જિંદગી માઇતી આજે રમવાની બહુ મજા આવી ગઈ મને તો. જો આ નવા નવા રમકડા જોયા ને એટલે અઠવાના રમકડા રમવું ગમે છે. એટલે તો અઠવાના રમકડું ના ગમે છે. જો આ મારી માં 3 દીદીઓ મને રમાડે દવા કેવી મજા આવી ગઈ મને. જો હાલો તમે બધા પણ રમવા આડો માચીને ધક્કો મારીને પાડી નાખું છું. માચીને તમે બહુ હેરાન કરી હો. માચીનો વાલો કાઢી લીધો હતો હોય તો માચીને ધક્કો મારે ને એટલે માટી પલી દે પલી દે. અમારી જિંદગી માચી છે એનું નામ છે સૃષ્ટિ માસી. જો એ ધક્કો મારું ને તો એ પડી જાય છે. અને આ પછી આપણે આવી ગયા નાના બાપાના ઘરે. ત્યાં જો નાના બાપા મને તેડીને ઊભા છે ને ટ્રેક્ટર જાય છે. આવું હોય એટલે આપણે બીજું કાંઈ તો જોતું ના હોય. બીજા બધા બેઠા છે ને આપણે બહાર ફરી આમ રખડી જઈ. તો નાના બાપાને કહું મારે તો આમ જવું છે મને બેવું નથી. એટલે આપણે નાના બાપા બહાર લઈ ગયા. અને આ ડો એક ગલું છે કાલું કાલું. તો એની હારે હું ને મામા બે રમી જાય. અને હાલો હવે આપણે પાછા નીકળી જાય. હવે ઘર ભેગા થાય જલ્દી. તો આપણે પાછા નીકળી ગયા વડાળાથી. અને આપણે તો થાકી ગયા હતા ને તો આપણે તો ગાડીમાં નીંદર ચડી ગઈ. ભૂમ તો આલું જાય પણ આપણે તો નીંદર આવી ગયા. ડો પછી વચમાં ગાયું આવ્યું થોડીક આગળ ને થોડીક પાછળ ને એમ ગાયું આવે છે. અને આ ઘોડા પણ આવ્યા. અઠવા છૂટો તો નકો અઠવાને આ ઘોડા ડોવાની બહુ મજા આવે તો કેવા મસ્તના ઘોડા તે. અને આગળ જુઓ ઘેટા બકરાના નાના નાના બટાટે. હા દોડો હમણાં આવશે. ઘેટા બકરાના નાના નાના બટાટે ને એ જો એવા ઘેટાના નાના નાના બટા.
અને હવે આપણે જામજોધપુર પહોંચવા આવ્યા છીએ. જામજોધપુર આવ્યા તો કંઈક તો ખાવું પડે ને. છોકરીઓની ફેવરેટ શું આવી? પાણીપુરી. તો આવી ગયા પાણીપુરીની રેકડીએ. અને બધા પ્રકારના પાણી છે અહીંયા તો. ખજૂર રેગ્યુલર લસણવાળું ને આ પાણીપુરી બનીને તૈયાર છે. હાલો બધા પાણીપુરી ખાવા. છોકરીઓના મોઢામાં તો પાણી આવી જાય પાણીપુરી દેખે એટલે. આ પાછા આપણે ખાઈ પીને બેસી ગયા. હવે જાશું જસા પર. ને આ આપણે જસા પર જતા પહેલાં જાય ચંદ્રી માસીની ચંદ્રી ફૂઈની વાડીએ. તો જો ત્યાં પૂગી ગયા. દીદી છે પિનલ ફૂઈ પણ કહી શકું ને પિનલ દીદી પણ કહી શકું. આ એનું ઘર છે. તો એને મને જામફળ તોડીને દીધું તો મને મડાવ્યું. હું એમ કહું છું વડી આપો એક જામફળ. હું કરું છું તો એ મને જામફળ તોડીને આપે છે. દવા મને બીજું જામફળ તોડીને આપ્યું. તમે બધાને જામફળ ખાવું હોય તો હાલો. અને હવે આપણે આવી ગયા આપણા ઘરે જવું છે. તો અમારા ગામનો આ ગૌશાળો છે. અહીંયાથી ટર્ન મળી તો આવી અમારું ઘર. હાલો આપણે ઘરે પાછા. અને આ હાંજ પડી ગઈ છે. અથરો ફોન લઈને મંડાણો છે. હાલો હાલો કિને ફોન કરતો હોય ખબર નથી. અઠાવો કયો નહીં તમે કિને એટલે વાત કરો તો હમણાં નંબર દો નહીં. તમે કીધો અઠાવો ઊંડા હવડો ફોન લઈને વાત કરે ને મડા કરે તે કિને એટલે વાત કરતો હોય છે અઠાવો ફોનમાં. વિચારો તમે બધા પણ વિચારજો. આ ડો એકવાર તો જમી લીધું હતું પણ આ બધા વાસણા લે તો અઠવાને હજી ખાવું હતું. તો અઠવાએ રોટલો લઈ લીધો ઢો કે માં તો હજી ખાવું છે. આખો રોટલો દોહે અથવાને થાળી લઈને ઉપાડે છે. એ ભાઈ રમવા ના હોય ખાવાનો હોય ઈ. હા ઈ ખાવાનો હોય. લઈ લ્યો આલો તમારે ખાવો હોય તો. આ ઉપાડી લીધો તો ખરા. આખો રોટલો દોઈ જાય છે ભાઈ અઠવો તમારે. આ બટકું ટાઈપું. હવે વિચારે છે કારણ શું કરું. ખાધું હો. હા ભૂખ લાગી ગઈ હોય ને રમીને પાટી તો પાછું ખાવા ડોયો જ ને. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરો.